વોટ્સ ઓફ યુ બ્યુટીફુલ પીપલ, વેલકમ બેક ટુ ધ ચેનલ. સ્વાગત છે તમારું ધ્યાની મોટર ગેરેજની અંદર. અત્યારે આપણી પાસે વેગેનાર આવેલી છે, તમે જોઈ શકો છો. વેગેનારની અંદર આપણે એન્ડ્રોઈડ ડિસ્પ્લે ફિટ કરવાની છે. આજે એની જૂની ડિસ્પ્લે છે, એ જૂની ડિસ્પ્લે આજે આ છે ટેપ કાઢીને અહીંયા કે આપણે એન્ડ્રોઈડ ડિસ્પ્લે ફિટ કરવાની છે. અને સ્પીકરમાં પણ થોડો ઘણો ફોલ્ટ છે, એ ફોલ્ટ કમ્પ્લીટ કરવાનો છે. 4માંથી 2 સ્પીકર જ ચાલુ છે અને 2 સ્પીકર બંધ છે, એટલે એ સ્પીકરનો પણ ફોલ્ટ સોલ્યુશન કરવાનો છે ને અહીંયા કે આપણે ડિસ્પ્લે ફિટ કરવાની છે. તો ચાલો આપણે આગળ જઈએ અને આપણા ભાવેશભાઈને પૂછીએ. હજી ટેપ ફિટ કરવાનું છે વેગેનારની અંદર, એ આપણે આ ફ્રેમમાં ફિટ કરવાનું કાઢો નીકળશે ને 9 ઇંચ LED. તો આપણે જે વેગેનાર આવેલી છે, વેગેનારની અંદર આપણે આ ફ્રેમ છે, એ ફ્રેમ ફિટ કરીને પછી એમાં એન્ડ્રોઈડ ટેપ ફિટ કરવાનું છે, એન્ડ્રોઈડ ડિસ્પ્લે ફિટ કરવાની છે. સોરી, આ રીતનું એમાં ફિટિંગ થઈ છે. તમે જોઈ શકો છો. ભાવેશભાઈ આપણે ડિસ્પ્લે ફિટ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ડિસ્પ્લેની ફ્રેમ આપણે ફિટ થઈ ગઈ છે. એમાં જે ફ્રેમ આપણે તમે જોયું આગળ વિડીયોમાં કે જે રીતના ફ્રેમ ફિટ કરવામાં આવી છે, ફ્રેમ અત્યારે આપણે ડિસ્પ્લેની અંદર ફિટ થઈ ગઈ છે. અને બોલ મારવાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. તમારી પાસે કોઈ બી ગાડી હશે, બધી જ ગાડીના ટેપ ને ફ્રેમ આપણી આગળ અવેલેબલ છે. તમે અહીંયા આવીને ધ્યાની મોટરની મુલાકાત લઈ શકો છો. વાહ ભાઈ વાહ, ધ્યાની મોટર્સની મુલાકાત લઈ શકો છો. અને અમારા ભાવેશભાઈ તમને અહીંયા કે મળશે. એ ભાવેશભાઈ આપણે એસેસરીઝ ડિપાર્ટમેન્ટ સંભાળે છે. તમે એસેસરીઝનો વિડીયો ન જોયો હોય તો આની પહેલાંનો જ વિડીયો હતો, તો એસેસરીઝનો વિડીયો આપણે નીચે લાઇનઅપમાં છે જ વોટ લિસ્ટમાં, તો તમે જોઈ શકો છો કે આપણે કેટલી એસેસરીઝ રાખી છે. એમાંથી એક આ ડિસ્પ્લે છે, આપણે જે ડિસ્પ્લે કરવાની છે. સો ફ્રેન્ડ્સ, આ ડિસ્પ્લે આપણે અત્યારે ફ્રેમ ફિટ, આ ફ્રેમ આપણે આજે આ બોર્ડર તમે જોઈ શકો છો, એ ફ્રેમ આપણે ફિટ કરી દીધી છે ફાઇનલી ડિસ્પ્લેમાં. અને એની સાથે આપણે વાયરનું લૂમ પણ આવે છે. આ વાયરિંગ બધું જ એની અંદર લાગશે. ટેપ નાનું છે પણ વાયરિંગ ઘણું બધું છે. આ બધું જ વાયરિંગ ભાવેશભાઈ જેમાં લાગશે ને. એમાં GPS એન્ટેના છે, પાવર સોકેટ છે, પેન ડ્રાઈવ સોકેટ છે, RC સોકેટ છે, બધા સોકેટ હોય. સો બધી વસ્તુ તમને વન ડિસ્પ્લેની અંદર મળી જશે. એન્ડ્રોઈડ ડિસ્પ્લે કહેવામાં આવે છે આને. 9 ઇંચ 9 ઇંચની 2 GB 16 GB 2 GB RAM 16 GB ઇન્ટરનલ મેમરી સાથે. ઓકે, તો ઇન્ટરનલ મેમરી અને 2 GBની રેમ પણ તમને આમાં મળી જશે. તો તમે IPS ડિસ્પ્લે આવશે, IPS પેનલવાળી ડિસ્પ્લે આવશે, બરાબર. IPS પેનલવાળી ડિસ્પ્લે પણ છે. તમે કે અમારી ગેરેજે આવીને મુલાકાત લઈ શકો છો અને જોઈ શકો છો કઈ રીતનું આપણે ડિસ્પ્લેનું કામકાજ છે. ફાઇનલી આપણે ફિટિંગ કરવા આપણે જઈ રહ્યા છીએ. હવે ફિટિંગમાં તમે આગળ બન્યા રહેજો કઈ રીતનું આપણે ફિટિંગ થાય છે. અને આપણે એન્ડ્રોઈડ ટેપની સાથે જ આપણી પાસે એક કારનો રિવર્સ કેમેરો છે, અને રિવર્સ કેમેરો પણ આપણે આ છે કે ફિટ કરવાનો છે. બેક સાઈડમાં આપણે રિવર્સ કેમેરો પણ આવશે, એ પણ ઇન ડિસ્પ્લે આમાં દેખાશે. તમને બધું જ વાયરિંગ તમને કમ્પ્લીટ વિડીયો દેખાડવામાં આવશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો છેક લગી, એટલે તમને આખી ફિટિંગની ખબર પડે. અને તમારી કોઈ બી આવી ગાડી હોય તમારી પાસે ને એમાં તમારે એન્ડ્રોઈડ સિસ્ટમ ફિટ કરવી હોય, તો એન્ડ્રોઈડ સિસ્ટમ ફિટ કરવા માટે તમે ધ્યાની મોટર ગોંડલની અંદર તમે મુલાકાત લઈ શકો છો. અને ડિસ્ક્રિપ્શનની અંદર અમારો કોન્ટેક નંબર પણ છે, અને અમારો કોન્ટેક કરીને પણ તમે એસ્ટિમેટ કાઢી શકો છો. તો વિડીયોમાં બન્યા રહ્યો. ચાલો આપણે હવે ફિટિંગ કરવા જઈએ. સો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે અનરેપ બોલ ને બધું ડેસ્ક આખું ખોલવાનું કામ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ભાવેશભાઈ અત્યારે ડેસ્ક ખોલી રહ્યા છે. વેગેનાર આવેલી છે આપણી પાસે, ટાઈપ 3 મોડલ, બરાબર ને. ટાઈપ 3 મોડલની વેગેનાર છે, અને એની અંદર આપણે એન્ડ્રોઈડ ટેપ ફિટ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે અંદરની જે ઇનબિલ્ટ ટેપ હતું એ ટેપ આપણે કાઢી લેવામાં આવ્યું છે અત્યારે. અને
આપણે આમાં સોકેટનું ફિટિંગ કઈ રીતે થશે ને એ આપણે ભાવેશભાઈને પૂછીએ. ભાવેશભાઈ, સોકેટનું ફિટિંગ કઈ રીતે થશે? તમે જુઓ, ગ્રાહક માટે ખાસ જોવાનું કે કંપનીવાળા એવું કહેતા હોય છે કે તમે વાયરિંગ ડેમેજ કરો તો એની વોરંટી જતી રહેશે. એની માટે ન્યૂ ગાડી માટે ખાસ કે વગર સોકેટ ડેમેજ કર્યા વગર આપણું એન્ડ્રોઈડ લાગશે. આપણા એન્ડ્રોઈડમાં પણ મેલ ફિમેલ સોકેટ આવશે, જે અહીંયા ગાડીના સોકેટ આરે કપલર ટુ કપલર ઇન્સ્ટોલ થાય. જો તો સેમ ટુ સેમ તમારે જે કંપનીનો ફિટિંગ આવે છે અને એનો જે સોકેટ આવે છે એ સોકેટની સાથે જ આપણે આ વાયરની લૂમ છે એ આખી જોઈન્ટ થઈ જશે. ડેમેજ કર્યા વગર મતલબ. હા, વાયરને ડેમેજ કર્યા વગર ગાડીને તમે એમાં પણ ઘણી જગ્યાએ તમે જાઓ રિપેર કરાવવા માટે તો ત્યાં કે તમારે વાયર ડેમેજ કરે, એમાં કટકા થાય છે, એમાં ટેપિંગ થાય છે, ઘણું બધું થાય છે. પણ આપણે ત્યાં એ કરવામાં નહીં આવે. આખી વાયરની લૂમ નવી નાખવામાં આવશે ને સોકેટ ટુ સોકેટ ડાયરેક્ટ એમાં એન્ડ્રોઈડ ટેપ આપણે ફિટ થઈ જશે. સો આપણે હવે વિડીયોમાં બન્યા રહેજો, તમને લાસ્ટ લગી એટલે તમને વિડીયોની ડિસ્પ્લે આપણે કઈ રીતની છે એ તમને બધું ખ્યાલ આવશે. એન્ડ્રોઈડ સાથે ડબલ USB પર મળશે, તે ઇન્સ્ટોલ થાય. પ્લસ આઉટપુટના સોકેટ પણ મળશે, જેમાં ઊફર છે, સાઉન્ડ સિસ્ટમ છે, એવું તમે ઇન્સ્ટોલ કરી શકો. પ્લસ GPS એન્ટેના પણ લાગશે. સાથે સાથે તમારે કોલિંગ માટે માઇક્રોફોન પણ લાગશે. એટલે આ બધી જ વસ્તુ તમને એક વસ્તુની અંદર, એક જે ડિસ્પ્લે ફિટ કરશો એની અંદર બધી જ વસ્તુ તમને મળી જશે, બરોબર. અને ફાઇનલ આમાં આપણે લાસ્ટમાં કોસ્ટિંગ પણ કહેવામાં આવશે કે કેટલી કોસ્ટમાં તમને આ પડે છે. નાઇટ વિઝન કેમેરા, LED લાઇટ સાથે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અત્યારે વાયરિંગનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયેલ છે અને ડિસ્પ્લે આપણી અત્યારે ફિટ થઈ ગયેલ છે. આમાં ફાઇનલ ટચઅપ બાકી છે. હવે એના અંદરની સાઈડના લોક બેસી જાય એટલે ડિસ્પ્લે આપણી કમ્પ્લીટ. તમે જોઈ શકો છો અત્યારે ડિસ્પ્લે ફિટ થઈ ગઈ છે. એન્ડ્રોઈડ ટેપ આપણે જે ફિટ કરવાનું હતું એ કમ્પ્લીટ ફિટ થઈ ગયું છે અને બેક સાઈડમાં રિવર કેમેરો પણ ફિટ થઈ ગયો છે અને એમાં માઇક પણ ફિટ થઈ ગયેલ છે. આપણે ફ્રેમને બોર્ડર ટુ બોર્ડર કમ્પ્લીટ કરવામાં આવી છે, તમે જોઈ શકો છો. ઉપરની સાઈડમાં જે બોર્ડર આવે છે એ બોર્ડરમાં પણ લાઇન લેવલ કમ્પ્લીટ કરવામાં આવ્યું છે અને નીચેની સાઈડમાં પણ લાઇન ટુ લાઇન લેવામાં આવ્યું છે. આ જ રીતના તમારે ટેપ ફિટ કરવું હોય તો અમારી ધ્યાની મોટર ગેરેજ અને ધ્યાની મોટર એસેસરીઝમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર અમારો કોન્ટેક્ટ નંબર છે.